ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, સીતારામ। આજે આપણે દાળ અને ચોખા પલાળ્યા વગર એકદમ ખાટા ઢોકળા બનાવીશું। જે બનાવવા માટે આપણે જોશે 1 વાટકી ચણાની દાળ અને 1 વાટકી ચોખા અને થોડીક મકાઈ, એને આપણે પીસી લેવાનો છે। અને એને મેં 1 વાટકા જેટલું આ લોટ લીધો છે અને એને આપણે ખાટી છાશથી પલાળી લેશું અને થોડી છાશ નાખતી જવાની છે અને મિક્સ કરતું જવાનું છે અને એક જ રોટેશનમાં મિક્સ કરતું જવાનું છે, જેથી તેમાં લોટની ગાંઠ ન પડે અને એવી રીતે એને પલાળતું જવાનું છે। અને આ જે મિશ્રણ જે છે એ આપણું બેટર તૈયાર થઈ ગયું છે। જો એકદમ આવી રીતે રાખવાનું છે અને હવે આને 4-5 કલાક માટે રાખી દેવાનું છે। અને ત્યાર પછી આપણે જોઈએ કે આપણું જે બેટર જે છે એમાં આથો આવી ગયો છે એકદમ મસ્ત, કેમ કે ખાટી છાશથી પલાળ્યું છે એટલે બહુ મસ્ત ઢોકળા બનશે। તો ચાલો હવે એના ઢોકળા બનાવીએ આપણે। તો મેં આમાં 2 ચમચા જેટલું આ બેટર લઈ લીધું છે અને તેમાં આપણે થોડાક આદુ, મરચાં અને લસણની પેસ્ટ નાખીશું। જો લસણ ન નાખવું હોય તો તમે સ્કીપ કરી શકો છો। અને ત્યાર પછી આપણે તેમાં થોડું સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને ત્યાર પછી તેમાં થોડુંક આપણે હળદર, જેનાથી ઢોકળાનો કલર સરસ લાગે છે। અને ઢોકળા ફૂલે એના માટે આપણે થોડાક ટાટા સોડા નાખીએ છીએ અને એને આપણે હવે થોડુંક પાણી નાખીને આ બેટરને મિક્સ કરવાનું છે એકદમ, એટલે વ્યવસ્થિત મિક્સ થઈ જશે। જો આ મિશ્રણ મિક્સ થઈ ગયું છે, હવે આપણા ઢોકળા બનાવવા માટે રેડી થઈ ગયા છે। આ દેશી સ્ટાઇલમાં જે આપણે એક લોયું છે એમાં થોડુંક પાણી અને એક લીંબુ એટલા માટે નાખ્યું કે લોયું જે છે કાળું ના પડે। અને આજે આપણે બેડને મૂકીએ એનો કાંઠો મૂક્યો છે ઉપર, તેના ઉપર એક પ્લેટમાં મેં થોડુંક ઓઇલ લઈ ગયું છે અને એને આખી પ્લેટમાં લગાવી દીધું છે। અને હવે એમાં આપણે એનું બેટર લગાવીશું, જે બેટર આપણે મિક્સ કરેલું છે એ ઢોકળાનું બેટર રેડી દઈશું એમાં। અને એમાં થોડીક ચટણી જે છે એ નાખીશું, જે ઢોકળામાં ચટણી નાખીને બહુ મજા આવે છે। અને ત્યાર પછી કોથમરી તો હોય જ છે। હવે એને આપણે થોડીક વાર માટે ઢાંકી દઈશું, જે મોટા વાસણથી 5 મિનિટ માટે રાખી દેવાનું છે। 5 મિનિટ થઈ જાય એટલે આપણા ઢોકળા જે છે એકદમ ફૂલી જશે, એકદમ મસ્ત થઈ જશે, ખબર પડી જશે કે ઢોકળા થઈ ગયા છે। તમને એમ ના ખબર પડે તો તમે એમાં ચાકુથી પણ પ્રેસ જોઈ શકો છો। જો ચાકુમાં લોટ ચોંટી જાય તો સમજાણું કે ઢોકળા થયા નથી, તો એને હજી થોડીક વાર રહેવા દેવાના રહેશે। પછી એક શેપમાં આપણે એને કટ કરી લેશું। અને જો આ એકદમ મસ્ત ઢોકળા બની ગયા છે, જે ખાવાની ખૂબ જ મજા આવશે। એકદમ ફૂલી ગયા છે, એકદમ જારીવાળા અંદરથી અને એકદમ પોચા, પ્રેસ કરી છે એકદમ કેવા મસ્ત લાગે છે કે ખાઈએ એટલે મજા આવશે। તો એની સાથે મેં લસણની ચટણી જે છે એ લીધી છે, સોસ છે, લીલી ચટણી છે અને આપણા જે મસ્ત સોફ્ટ પોચા રૂજ જેવા અને મજા આવે એવા ખાટા ઢોકળા તમારા માટે રેડી થઈ ગયા છે। તો તમે પણ એને ખાઈ જુઓ અને બનાવી જુઓ તો મજા આવશે। મેં તો ખાધા છે, મને બહુ મજા આવી, તમે પણ બનાવજો। જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને આ જરૂરથી બેલ આઇકન પ્રેસ કરજો। થેન્ક યુ।